હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે બનાવીશું વરસતા વરસાદમાં ખાવાની મજા આવી જાય એવી ચટપટી મમરાની ભેળ। ભેળ એમ તો અલગ અલગ રીતની બનતી હોય છે, પણ આજે મમરાની ભેળ છે એની કમ્પેરમાં બધી જ ભેળ ફેલ છે। ભેળ નાના મોટા દરેકની મનપસંદ હોય છે, જેને આજે આપણે ઘરમાં જ રહેલી સામગ્રીમાંથી બનાવીશું। જો ચટણી પહેલેથી જ રેડી હોય તો આ ભેળ બનાવવામાં ફક્ત 10 જ મિનિટનો સમય લાગે છે। બિલકુલ સ્ટ્રીટ સ્ટાઇલમાં આજે આપણે આ ટેસ્ટી ચટપટી ભેળ બનાવીશું, જેને એકવાર ખાશો તો વારંવાર ખાવાનું મન કરશે। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। તો સૌથી પહેલાં આપણે એક બાઉલની અંદર 4 કપ જેટલા વઘારેલા સેવ મમરા લઈ લઈશું। અહીંયા મેં 250 ml વાળા કપથી માપીને સેવ મમરા લીધા છે, જેને મેં તેલમાં થોડી હળદર અને મીઠું નાખીને શેકી લીધા હતા। હવે આપણે એમાં એક મીડિયમ સાઇઝનું 1/3 કપ જેટલું બારીક કાપેલું ટામેટું એડ કરીશું। અડધો કપ જેટલા એક મીડિયમ સાઇઝના બારીક કાપેલા આપણે કાંદા ઉમેરવાના છે। એક મીડિયમ સાઇઝનું બાફેલું બટાકું ઉમેરીશું। 1/4 કપ જેટલા આપણે એમાં દાડમના દાણા ઉમેરીશું। 5 કપ જેટલા દાડમના દાણા લીધા છે। 1/4 કપ જેટલી કાચી કેરી ઉમેરીશું। સિઝનમાં જો કાચી કેરી મળતી હોય તો ચોક્કસથી એડ કરવી, એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। અડધો કપ અહીંયા મેં ખાટું મીઠું ચવાણું એડ કર્યું છે, અને અહીંયા મેં સ્નેકટેકનું ખાટું મીઠું ચવાણું લીધું છે। તમે ચાહો તો તીખું આવે એ પણ લઈ શકો છો। હવે 2 નંગ રોટલીને મેં તેલની અંદર ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લીધી હતી। એ આપણે આ રીતે નાના નાના ટુકડામાં ક્રશ કરીને એડ કરીશું। તમે ચાહો તો જે મેદાની પૂરી આવે છે સેવ પૂરીવાળી, એ પણ એડ કરી શકો છો। નહીં તો રોટલી તો દરેકના ઘરમાં હોય જ છે, એ આ રીતે ફ્રાય કરીને એડ કરશો તો પણ ભેળ એકદમ ટેસ્ટી લાગે છે। એકવાર આ રીતે પણ ટ્રાય કરજો। હવે અડધો કપ જેટલી આપણે એમાં બારીક બેસન સેવ ઉમેરીશું। 5 કપ જેટલા લીલા ધાણા ઉમેરીશું, 1/4 કપ જેટલા। ત્યાર પછી આપણે 2 થી 3 ટેબલ સ્પૂન જેટલી ગ્રીન તીખી ચટણી ઉમેરીશું। 2 ચમચી આપણે લસણની તીખી ચટણી એડ કરીશું। અને હવે આપણે એમાં 3 થી 4 ટેબલ સ્પૂન જેટલી ખજૂર આમલીની જે ખાટી મીઠી ચટણી આવે એ ઉમેરવાની છે। આ ચટણી આપણે થોડી વધારે જ એડ કરીશું ક્વોન્ટિટીમાં, અને ત્રણેય ચટણીઓની રેસીપીની લિંક હું વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ। હવે એની અંદર આપણે 2 ટેબલ સ્પૂન મસાલા સિંગ ઉમેરીશું। 1 ચમચી જેટલો ચાટ મસાલો ઉમેરીશું। સ્વાદ મુજબ આપણે વેજીટેબલના ભાગનું મીઠું ઉમેરવાનું છે। અડધી ચમચી તીખું લાલ મરચું, અને બધી જ વસ્તુને હવે આપણે બરાબર મિક્સ કરી લઈએ। અત્યારે આની અંદર મેં ચટણી જે છે ઓછી જ એડ કરી છે। ભેળ ખાતી વખતે ચટણી તમને જેટલી જોઈએ એ હિસાબથી તમે એક્સ્ટ્રા એડ કરી શકો છો। તો તમે જોઈ શકો છો આપણી એકદમ ચટપટી એવી ભેળ બનીને તૈયાર છે। તો એને આપણે સર્વ કરી લઈએ। આ ભેળને બનાવીને તરત જ તમારે ખાવાની છે। જો તમે એને થોડી પણ રહેવા દેશો તો એ સોગી થઈ જાય છે, એટલે બિલકુલ પણ એ ટેસ્ટી નહીં લાગે। તો ઇન્સ્ટન્ટ બનાવીને ઇન્સ્ટન્ટ જ આ ભેળને તમે સર્વ કરશો તો જ એ ક્રન્ચી લાગશે। વરસતા વરસાદમાં જો આ ભેળ ના ખાધી તો સમજો કંઈ જ ના ખાધું। તો ભેળને હવે આપણે ઉપરથી થોડી બેસન સેવ અને લીલા ધાણાથી ગાર્નિશ કરી લઈએ। જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો રેસીપી ટ્રાય કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા, અને બેલ આઇકનને પણ ચોક્કસથી પ્રેસ કરજો।